નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે ડિટર્મિનન્ટની અંદર 3x3નો મેટ્રિક્સ તમને આપેલો હોય તો કઈ રીતના એનો ડિટર્મિનન્ટ છે એ ફાઇન્ડ કરવો. હવે 2x2નો મેટ્રિક્સ છે આપણે પ્રીવિયસ વિડીયોની અંદર જોયો. એની કરતાં 3x3 મેટ્રિક્સની અંદર થોડુંક તમારું મિકેનિઝમ જે છે કાઉન્ટિંગ કરવાનું એ થોડુંક છે એ ચેન્જ થશે. તો કઈ રીતના થશે, શું છે એ બધું આપણે જોઈએ. તો સૌપ્રથમ તો આપણે ડિટર્મિનન્ટ તમને જ્યારે આપેલો હોય, આ રીતના 3x3નો મેટ્રિક્સ તમને આપેલો હોય, A B C D E F G H અને I. આ રીતનો તમારો 3x3નો મેટ્રિક્સ છે. તો ફર્સ્ટ સ્ટેપ તો તમારે આ રીતના લખી નાખવાનું અને બારમાં દર્શાવી દેવાના. ત્યારબાદ આટલું સ્ટેપ થઈ જાય પછી તમારે નેક્સ્ટ શું કરવાનું છે કે પહેલાં તો તમારે આ જે A, B અને C ઉપરની જે તમને જે 3 વેલ્યુ આપેલી હોય જે પણ એ તમારે પહેલાં તો લખી નાખવાની ને વચ્ચે 12 છે એ મૂકી દેવાના આ રીતે. ત્યારબાદ મૂકી દેવાનો B આ રીતના 12, પછી C અને એ જ રીતના અહીંયા તમારે 12 એના મૂકી દેવાના. હવે તમારે સિમ્પલ એની અંદર સાઇન મૂકવાની છે. તો અહીંયા એની સાથે આવશે પ્લસ, અહીંયા આવશે માઇનસ અને અહીંયા આવશે પ્લસ. આ રીતના તમારું આટલું સ્ટેપ પહેલાં તો ગોઠવવાનું તમારે. ત્યારબાદ આ પ્લસ માઇનસ અને પ્લસ આટલું તમારું સેટ થઈ જાય પછી પહેલાં તો આપણે A મૂક્યો અહીંયા, બરાબર. એની રો અને કોલમ, બરાબર. એની સામે શું છે BC અને DG, એ તમારી આખી નીકળી જશે. રો અને કોલમ જે તમે A લખેલો છે તો પાછળ વધશે E F H અને I. સેમ એઝ ઇટ ઇઝ તો કે B આપણે અહીંયા -B મૂક્યો છે, બરાબર. એની રો અને એની કોલમ, તો એની નીચે કઈ વેલ્યુ આવશે E અને H, A અને C. એ તમારે આખો ભાગ છે એ તમારો નીકળી જશે અને એની સિવાયની જે વેલ્યુ છે D, G અને F અને I એ તમારે અહીંયા લખી નાખવાની. C માં તમારે સેમ એઝ ઇટ ઇઝ એની રો અને કોલમ રિમૂવ કરી દેવાની, બરોબર. એટલે D E અને G H, D E અને G અને H. આટલી વસ્તુ જે છે તમારું એક સ્ટેપની અંદર થશે. એની જે પહેલી 3 વેલ્યુ છે એની રો કોલમ તમારે કાઢી જવાની, આ રીતના ગોઠવતું જવાનું. પ્લસ માઇનસ ને પ્લસ સેમ એઝ ઇટ ઇઝ રહેશે, એમાં કાંઈ ફેરફાર નહીં આવે. હવે તમારે સિમ્પલ ચોકડી ગુણાકાર કરવાનો છે, બરોબર. E ગુણ્યા I, E ગુણ્યા I વચ્ચે આવશે તમારી માઇનસની સાઇન અને F ગુણ્યા H, બરોબર છે. આ તમારું A નો ભાગ થયો. સેમ એઝ ઇટ ઇઝ તો કે લઈએ અહીંયા મૂકી દઈએ -B, બરોબર. D ગુણ્યા I માઇનસ F ગુણ્યા G, બરોબર. આ રીતના ચોકડી ગુણાકાર છે એ તમારે કરતો જવાનો. સેમ એઝ ઇટ ઇઝ પ્લસ C. આની નીચે આ જગ્યા નથી એટલે આ સ્ટેપ છે એ અહીંયા નીચે જ લઉં છું હું, અહીંયા લખી નાખવાનો પ્લસ C. D ગુણ્યા H વચ્ચે આવશે માઇનસની સાઇન અંદર અને G ગુણ્યા E, બરોબર. આ રીતના તમારે સામસામો ચોકડી ગુણાકાર છે એ કરવાનો છે. પછી તમારે જે કાંઈ એની અંદર ગુણાકાર સરવાળો બાદબાકી કરી અને અહીંયા તમને એનો ફાઇનલ આન્સર જે છે એ તમને મળશે, બરોબર. આ તો બેઝિક સિન્ટેક્સ થઈ. હવે આપણે એક દાખલો જોઈએ એટલે તમને લોકોને આ વસ્તુનો પ્રોપર આઈડિયા આવે.
હવે પહેલું સ્ટેપ જેમ એઝ ઇટ ઇઝ આપણે સિન્ટેક્સમાં જોયું, બરાબર, એક બારની અંદર આપણે મૂકી દઈએ એટલે આ રીતના થશે તમારું સ્ટેપ. જે બધી મેટ્રિક્સની વેલ્યુ આપી છે એને આપણે એક બારની અંદર મૂકી દઈએ. 1 3 2, 2 3 1 અને 3 2 1. બરાબર, આટલી વસ્તુ તમારી થઈ જાય. બરાબર, આ વસ્તુ તમે એક ગોઠવી દીધી. પછી તમારે નેક્સ્ટ સ્ટેપ શું કરવાનું છે? આ આપણી એટલી રકમ છે ને આની ઉપરથી આપણે ડિટર્મિનન્ટ છે એ ફાઇન્ડ કરવાનો છે. હવે નેક્સ્ટ સ્ટેપ તમારે તો કે આ જે તમને ઉપરની જે 3 વેલ્યુ આપી છે એને ગોઠવી દઈએ આપણે. 1 પછી 12, 3 પછી 12 અને અહીંયા આપ્યો છે 2. બરાબર, આ 2ને આપણે મૂકી દઈએ અહીંયા અને એ રીતનો 12 પ્લસ માઇનસ અને પ્લસ. બરાબર છે, આ રીતનું તમારું સ્ટેપ થશે. હવે એની આપણે રો અને કોલમ રિમૂવ કરીએ. પહેલાં આપણે 1 લીધો છે તો 1ની રો અને કોલમ કાઢીએ એટલે 3 1 અને 2 અને 1 સેમ એઝ ઇટ ઇઝ 3. અહીંયા જો માઇનસ જે છે એ -3 નથી. પહેલાં કહી દઉં છું તમને લોકોને, ઘણા લોકો સ્ટુડન્ટ્સને નો આઈડિયા માઇનસ ક્યાંથી આવ્યા. પ્લસ માઇનસ અને પ્લસ એ રીતના તમારું મિકેનિઝમ એ રીતનું ગોઠવેલું છે તમારા ડિટર્મિનન્ટની અંદર. બરાબર, 3ની રો અને કોલમ કાઢીએ એટલે 2 3 1 1. એ જ રીતના 2 એની રો અને કોલમ કાઢી નાખો. 2 3 3 2. હવે આપણે સેમ એઝ ઇટ ઇઝ સામસામો ચોકડી ગુણાકાર કરીએ. અહીંયા લઈ લઈએ +1, 3 એકા 3 અને 2 એકા 2. અહીંયા લઈ લઈએ -3, 2 એકા 2 અને 3 એકા 3 +2, 2 દુ 4 અને 3 તેરી 9. સામસામો તમે ચોકડી ગુણાકાર કરો એમાં બધે તમારે વચ્ચે માઇનસની સાઇન આવશે. એ તમે ખાસ ધ્યાન રાખજો. અહીંયા 1 3 માંથી 2 જાય તો વધશે 1. એ જ રીતના 3 અહીંયા તમારે વધશે -1, 2 માંથી 3 જાય તો +2, 4 માંથી 9 જાય તો વધશે -5. બરોબર, 1 × 1 એટલે 1 જ થશે. પછી -3 ગુણ્યા -1 એટલે એ તમારો થઈ જશે --+, અને 3 એકા 3 અને અહીંયા જુઓ -5 ગુણ્યા 2. અહીંયા તમારું માઇનસ છે ને અહીંયા પ્લસ છે એટલે પ્લસ માઇનસ તમારું થશે -5 દુ 10 એટલે અહીંયા આવશે તમારું -10. બરાબર, હવે આનું કાઉન્ટિંગ કરીએ. 1 + 3 એટલે 4, -10 એટલે આન્સર આવશે તમારો -6. આ રીતના તમારો ડિટર્મિનન્ટ જે છે આપણો આ જે મેટ્રિક્સ જે છે એનો તમને ડિટર્મિનન્ટ મળશે 6. આ તમારો ફાઇનલ આન્સર છે. આ રીતના તમારી 3x3 મેટ્રિક્સની અંદર ડિટર્મિનન્ટ છે એ તમારો ફાઇન્ડ થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને ક્વેરી, ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં નીચે તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.